થાય ને બીજું પડે બીમારીમાં તકલીફ અને કામ ધંધામાં કોઈ હું સમજ નથી પડતી. તમારા ઘરમાં બીમારી ચાલે, ધંધા રોજગારમાં બરકત નહીં, લડાઈ ઝઘડાઓ કાયમ ચાલે છે, એ પ્રશ્ન છે ને? હા માં. 12 ખરી લે 12 લખ 12 ખરી લે આમ જીવો હાલો ને ભલે રામ તો 12 લે અને બીજું કે કોઈ વંત્રી બોલે લે ખરી લે વંત્રી ખરી ને? હા માં માં અને બે સિવાય ગોડા બે તો દુઃખ નથી આવતું હો લે પણ એક ત્રીજું એવું છે કે ગોડાઓ કે કોઈક ને સપના આવેલા કાળા ધાબળવાળી એવું લે કાળા ધાબળાવાળી કોઈ માતા આવે છે ને? ખરું ખરું માં સાચું છે. સપને આવતી હોય હો લે અને જો સપને આવીને કદાચ ઉઠાડી દેતી હોય કદાચ કઈ ખબર આવતી હોય એવું લે અમુક વખત તો આખો સ્વરૂપ જ બતાવે. ભલે રામ માં જે તું નથી ભલે રામ નોમ નહીં આલે ચંપી નડવા વાળું છે ભલે રામ પણ તારો જે જમીનનો વાદ હો ને જમીનનો એમાં એક ખૂણે ગોડાવ કે કોક જે પથરા હે લે આટલા હે લે જો પથરા પથ્થરનો ઢગલો નાનો અમારી જૂની ગઠાની કે હમણાં ભલે રામ જૂની ગરથાર હે લે તમારી જૂની ગઠાર ભાઈએ વેચી દીધી પણ અત્યારે બીજા મકાન બનાવી. ભલે રામ એ દુઃખી થવાનું જ કારણ હું લ્યા ભલે રામ જૂની ગરથાર ખરી લે તમારી વેચી દીધી એમ ભલે હા પણ અતિ ખરી ત્યાં કોઈ પથરાનો ઢગલો ખરો લે શું મારી અત્યારે તો બધા મકાનો બની જાય. ભલે રામ હવે કદાચ એવો ખબર હોય કે ના હોય પણ કોઈક માતાને બેહાડેલી હોય એવું લે હા એ જગ્યા પર બેહાડેલી લે સાચી વાત બેહાડેલી ને તો ગોડાઓ જે માતાને તમે જે ભૂમિ પર બેહાડી હો લે એ ભૂમિને તમે વેચી દીધી તો ગોડાઓ તમારા પરિવારમાં દુઃખ આવે કે ના આવે? આવે કે ના આવે? જો કદાચ જન્મ ગોડાઓ માં બેહાડે એટલે ગમે તે માં બેહાડે હો લે જે જગ્યા પર બેહાડે એ જગ્યા પર તો ગોડાઓ એ જન્મભૂમિ જ કહેવાય લે કહેવાય કે ના કહેવાય? પણ કદાચ એ જન્મભૂમિ જો વેચી દીધી હોય તો ગોડાઓ દુઃખ તો આવવાનું છે આવે કે ના આવે લે બધું ભાગવાનું હતું ને પોતપોતાની ભલે રામ પણ ગોડાઓ તું 3 દિવાલ લીધી લે કોના કોનામાં એક 12 એક વંત્રી નોમનો 3 દિવાલ ને એક 12 એક વંત્રી નોમનો અને જે કુળદેવી નોમનો આલો ને એ કુળદેવીના દીવાથી જે કુળદેવીનો મઢ હોય ને એ મઢથી દૂર આલજો લે કુળદેવી ભેગા ના અપનાવતા લે હા બરાબર 12 નો વંત્રીનો કુળદેવીનો 3 આરે ના બાર ભલે રામ એક બીજી લે કે કોઈ કારી કુકડી લે લે ખરું ને? કારી કુકડી વાળી સાચી રામ રામવાળી ભલે રામ ભલે રામ 3 દિવસ ચાલુ છે મારી દિવસ રામ પણ અલગ અલગ જ છે અલગ ભલે હોય પણ અને નવા ભલે હાલતા હોય બરોબર આ દિવાલ દેજો લે આ મારે તારી ઓળખાણ છે અને હવે જે દુઃખ હતું એ તારે જોવાનું સુખ હતું આલું તોય કરું દુઃખ આલું તોય તું સુખમાં તું ને દુઃખમાં તું ભલે રામ આશીર્વાદ.